નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. દરરોજના ખેતીને લગતા તમામ સમાચાર તથા કપાસના ભાવ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજ નવા ખેતીને લગતા સમાચાર મળતા રહે. ફરી એકવાર કપાસના ખેડૂતો માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કપાસની આવકોમાં ધીમો વધારો હતો અને મહારાષ્ટ્રની આવકો પણ છેલ્લા 2-4 દિવસથી સારી થઈ રહી છે. જો આવકો આવીને આવી જ રહેશે તો ભાવમાં વધુ ઘટાડો થાય તેવી ધારણા છે. કપાસના વેપારીઓ કહે છે કે કપાસની બજારમાં હવે વધુ ઘટાડો થાય તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. ગુજરાતમાં કપાસના ભાવમાં મળે ₹25થી વધુનો ઘટાડો દેખાઈ રહ્યો છે. કપાસિયા ઘટી રહ્યા છે અને રૂની બજારો પણ ખાસ વધતી નથી. કપાસના ભાવની વાત કરીએ તો કડીમાં કપાસનો ભાવ સારામાં સારા ₹1580થી ₹1650 સુધી જોવા મળ્યા હતા. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો યાર્ડમાં 98,000 મણની આવક થઈ હતી અને ભાવ સૌથી ઊંચો બોટાદ અને વિંછિયામાં ₹1730 પ્રતિ મણના બોલાયા હતા, જ્યારે સૌથી નીચા ભાવ ₹1400ના હતા અને સરેરાશ ભાવની વાત કરીએ તો ₹1550થી ₹1650 સુધી જોવા મળ્યા હતા. રાજકોટમાં કપાસની આવક 28થી 30,000 મણની થઈ હતી અને ભાવ ₹1550થી ₹1650 સુધીનો સરેરાશ ભાવ બોલાયો હતો. દેશમાં રૂની આવકોમાં 18થી 19,000 ગાંસડીનો વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણી આ ચેનલમાં દરરોજ આખા ગુજરાત માર્કેટ યાર્ડના કપાસના ભાવ આપણે મૂકીએ છીએ, તો તે તમારે દરરોજ એકવાર જોઈ લેવા, જેથી કરીને તમને દરરોજ ભાવની ખબર પડે. અને આપણા આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને આપણી ચેનલમાં જો નવા હો તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજ નવા વિડીયો મળતા રહે. જય જવાન, જય કિસાન.